મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ચેસ ચેનલ, જેનું નામ છે ગુજરાતી ચેસ ઝોન. મારું નામ ધર્મેન્દ્ર મોજીત્રા, ઇન્ટરનેશનલ રેટેડ પ્લેયર છું. અને આની પહેલા આપણે સ્પિનિંગ વિશે ચર્ચા કરી હતી મિડલ ગેમ ટેક્ટિક્સમાં. તો ચાલો આપણે મિડલ ગેમ ટેક્ટિક્સ સ્પિન વિશે થોડી વધારે ડીપમાં આપણે ચર્ચા કરીશું. આજે બહુ જ ડિફિકલ્ટ એક્ઝામ્પલ આજે હું તમારા માટે પાર્ટ વન અને પાર્ટ ટુ, એટલે કે લેવલ વન અને લેવલ ટુ ના એક્ઝામ્પલ લઈને આવ્યો છું. તો ચાલો શરૂ કરીએ. દરેક વિડીયો, દરેક પઝલ પાછળ તમારે વિડીયો પુશ કરીને 2 મિનિટ વિચારી અને 2 કે 5 મિનિટ વિચારી અને પછી જો જવાબ આવડે તો તમે જાતે એનો એક બુકમાં નોટ ડાઉન કરજો અને મારા આન્સરથી જો કમ્પેરિઝનમાં પરફેક્ટ થાય તો તમે સાચા છો, નહીં તો બીજી વાર ટ્રાય કરો. તો ચાલો શરૂ કરીએ છીએ પઝલ નંબર 1. સૌથી ડિફિકલ્ટ આમાં વ્હાઇટ ટુ પ્લે છે. તો અહીં તમે વિડીયો પુશ કરીને 2 મિનિટ વિચારજો કે 5 મિનિટ વિચારજો, હું તમને તરત જ જવાબ આપીશ 2 સેકન્ડમાં. ચાલો, ઓકે. અહીં વ્હાઇટ ટુ પ્લે છે. વ્હાઇટે બ્લેક ની ક્વીન પિન કરવાની છે. તો પોન ટેક્સ પોન, પહેલી મૂવ છે, ચેક આવે છે, બંને પર એટેક થાય છે. હવે જો બ્લેક ક્વીન થી પોન મારે તો બિશપ થી ક્વીન પિન થઈ જાય છે અને નેક્સ્ટ મૂવમાં કમ્પલસરી તમને ક્વીન મળશે. તો ચાલો આપણે બીજી પઝલ તરફ જઈએ. મિત્રો, આ છે બીજી પોઝિશન જેમાં વ્હાઇટ ટુ પ્લે છે. બ્લેક પાસે એક રૂક એક્સ્ટ્રા છે. આખું રૂક એક્સ્ટ્રા હોવા છતાં બ્લેક હારે છે કારણ કે વ્હાઇટ ને પિનિંગ નો એડવાન્ટેજ મળે છે. તો અહીં તમે વિડીયો પુશ કરીને વિચારી શકો છો અને હું તમને તરત રિપ્લાય આપું છું. ઓકે, અહીં આપણે જોઈશું કે બ્લેક નું આ પોન બિશપ થી પિન છે અને એ પોન નાઇટ ને સપોર્ટ કરે છે, પરંતુ પિન હોય ત્યારે એ પીસ સપોર્ટ કરી નથી શકતો. તો હવે આપણે ક્વીન થી નાઇટ મારી શકીએ છીએ અને ક્વીન થી નાઇટ મારીશું તો એ પોન પિન છે, એબ્સોલ્યુટ પિન, જે પોન ક્વીન મારી નહીં શકે અને એને કિંગ પાસે એક જ જગ્યા છે. અને નેક્સ્ટ મૂવમાં ક્વીન H8 થી ચેકમેટ થાય છે. તો દોસ્તો, જોયું તમે કે બ્લેક પાસે એક રૂક વધારે હતો, ક્લિયર વિનિંગ ગેમ હતી, છતાં તે હારી ગયો કારણ કે પિનિંગ ના લીધે એનો કિંગ ફસાઈ ગયો. તો ચાલો નવી ટ્રેપ સામે. મિત્રો, આ છે નવી પોઝિશન. એક્ચ્યુઅલીમાં આ જે પોઝિશન છે એ એક ઓપનિંગ ટ્રેપ ની છે. હવે એ ડેનિશ ગેમ્બિટમાં મેં બતાવેલી છે મારા ઓપનિંગ ટ્રેપ ના વિડીયોમાં, તો તમે જોઈ શકશો. તો અહીં વ્હાઇટ ટુ પ્લે છે. તમે વિચાર કરો કે વ્હાઇટ કેવી રીતે જીતે છે પિનિંગ નો એડવાન્ટેજ લઈને. ઓકે, ચાલો હું બતાવું છું. અહીં નાઇટ ક્વીન ને સપોર્ટ કરે છે. આપણે ખાસ જોઈએ કે આ નાઇટ ક્વીન ને સપોર્ટ કરે છે. મારે ક્વીન વ્હાઇટ થી ક્વીન મારવી છે, પણ ફ્રીમાં મારવી છે. એના માટે આ નાઇટ પિન થવો જરૂરી છે. તો પિન કરવા માટે પહેલા હું રૂક સેક્રિફાઈસ કરીશ. હવે નાઇટ તો પિન છે એટલે આ નાઇટ થી રૂક મરતો નથી. બ્લેક કમ્પલસરી કિંગ થી રૂક મારવો પડશે. અને હવે તમે જુઓ કે નાઇટ બિશપ થી પિન થઈ ગયો, એબ્સોલ્યુટ પિન, એટલે તમે નેક્સ્ટ મૂવમાં એની ક્વીન મારી શકશો, પરંતુ એ તમારી ક્વીન નહીં મારી શકે. તો આ છે પિનિંગ નો એડવાન્ટેજ. ચાલો નવી પોઝિશન. મિત્રો, આ છે પોઝિશન જેમાં વ્હાઇટ ટુ પ્લે છે. બ્લેક ની ક્વીન તમે પિન થયેલી જોઈ શકો છો. હવે તમારે એનો એડવાન્ટેજ લેવાનો છે. તો 2 કે 5 મિનિટ વિચારો ને પછી જવાબ આપો. ઓકે, ચાલો હું બતાવું છું. આ ક્વીન પિન છે, એનો મતલબ ક્વીન સ્ટેન્ડિંગ નહીં ચાલી શકે. ક્વીન ચાલશે તો ક્વીન ટેક્સ ક્વીન મારી શકશે. અહીં આપણે 2 રૂકની મેટની જે પેટર્ન છે એ આપણે યાદ કરીશું. તો એક રૂક 7th ઉપર છે અને બીજો રૂક મારો આ જગ્યાએ આવી જાય તો હું મેટ કરી શકું છું. તો અહીં આપણે રૂક C1 પહેલી મૂવ રમીશું, કી મૂવ રૂક C1. હવે ક્વીન ઇન્ટુ ક્વીન મારી શકે છે, પરંતુ ક્વીન થી રૂક નથી મળતો. તો બ્લેક અને ક્વીન થી ક્વીન જો મારે તો રૂક ઇન્ટુ C8 ચેકમેટ થાય છે. તો આ છે પિનિંગ નો એડવાન્ટેજ. ચાલો નવી પોઝિશન. ચાલો મિત્રો, આ છે તમારી સામે એક પોઝિશન જેમાં વ્હાઇટ ટુ પ્લે છે અને વ્હાઇટે પિન કરીને જીતવાનું છે. એટલું સિમ્પલ નથી જેટલું તમે વિચારો છો. તો તમે 2 મિનિટ વિચારશો, 5 મિનિટ વિચારશો અને પછી જવાબ આપશો. પુશ કરીને તમે જોઈ શકો છો અને હું આન્સર આપું છું. બિશપ C5 પહેલી મૂવ છે. બિશપ C5 શું આ તરત મૂવ થી તમે જીતી શકશો? નથી જીતી શકતા, કારણ કે વ્હાઇટ ને એવું લાગે છે કે ક્વીન પિન થઈ ગઈ, મને ક્વીન મળી જશે. પણ બ્લેક પાસે એક સારો રિપ્લાય છે, બિશપ B6. હવે આ રિપ્લાય પછી પણ વ્હાઇટ જીતે છે, કેવી રીતે જીતે છે એ તમારે વિચારવું પડશે. એટલા માટે તમારે ફરીથી વિડીયો પોસ્ટ કરીને જોવું પડશે.
ચાલો હું બતાવું છું, ક્વીન એફોર ચેક, કારણ કે ક્વીન તો આમ પીન છે એટલે ક્વીન થી ક્વીન નહીં મારી શકે, ચેક આવે છે. હવે એને કિંગ રમવો પડશે, ક્યાંય પણ રમશે, નેક્સ્ટ મૂવમાં ક્વીન ટેક્સ ક્વીન થઈ જાય છે. અને ધારો કે એ બિશપ ટેક્સ બિશપ કરે તો તમને એના પછી બિશપ પણ મળે છે. તો આવી રીતે વ્હાઇટ ઇઝ વિનિંગ. ચલો નેક્સ્ટ પોઝિશન મિત્રો, આ પોઝિશન છે, આમાં બ્લેક ટુ પ્લે છે, એટલે કે બ્લેક તમારી સામે હું કરી આપું છું અને તમારે અહીંયા વિચારવાનું છે 2 મિનિટથી 5 મિનિટ, અને પછી જવાબ આપવાનો છે અને મારા આન્સર સાથે કમ્પેર કરવાનું છે. તો ચાલો હું આન્સર આપું છું. સૌથી પહેલા આપણે જોઈએ કે વ્હાઇટ નો F2 નું પોન જે છે એ પીન છે બિશપ થી, તો એનો એડવાન્ટેજ કઈ રીતે લેવાય? એનો મતલબ આ પોન પીન છે તો આ સ્ક્વેર માં પોન નું કંટ્રોલ નથી, પીનિંગ પીસ કંટ્રોલ ના કરી શકે, એટલે આપણે એ સ્ક્વેર નો યુઝ કરીશું રૂક G3 કરીને. હવે દોસ્તો તમે જોઈ શકો છો કે ક્વીન ઇન્ટુ G2 ચેકમેટ ની ટ્રેક છે અને આ પોન આગળ વધી નથી શકતો, કારણ કે ચેક પડે છે, ઇલીગલ થાય છે. આ મેટ બચાવવા માટે વ્હાઇટે ફોર્સ બિશપ F3 રમવું પડશે અને ફાઇનલ મૂવ છે, આ પોન પીન થઈ ગયેલું છે રૂક થી, આ પોન પીન થઈ ગયું છે બિશપ થી, તો તમે ક્વીન ઇન્ટુ બિશપ કરશો, પછી વ્હાઇટ પાસે એનો કોઈ જવાબ નથી, કારણ કે નેક્સ્ટ મૂવમાં ક્વીન ઇન્ટુ G2 ફોર્સ ચેકમેટ છે. તો ચાલો નવી પોઝિશન તરફ જઈએ. દોસ્તો આ હતા બધા પ્રોબ્લેમ્સ લેવલ 2 ના, અને હવે તમારા માટે એનાથી પણ ડિફિકલ્ટ લેવલ 3 ની પઝલો લઈને આવું છું. ચાલો મિત્રો, અહીં વ્હાઇટ ટુ પ્લે છે અને બ્લેક વ્હાઇટ ની ફોર્સ ચેકમેટ કરી રહ્યો છે અત્યારે, ક્વીન ઇન્ટુ F2 જે કોઈ રીતે બચી શકે એમ નથી. જો રૂક થી સપોર્ટ કરવા જશો તો બિશપ ટેક્સ પોન ચેક અને પછી રૂક થી મારવું પડે અને પછી ક્વીન ઇન્ટુ F2 ચેક અને ક્વીન G2 મેટ આવે છે, એટલે કોઈ બચાવ નથી. જ્યારે કોઈ બચાવ ના હોય ત્યારે સામે વાળાને તમે કેટલા ફોર્સ મૂવ કરી શકો છો એ જોવાનું છે, જેટલો ટાઈમ બચી શકો ચેક આપી આપીને. તો આવી પોઝિશનમાં ઘણી ફેર તમને પિનિંગ નો ફાયદો થઈ જાય છે. એ કેવી રીતે થાય છે ચાલો જોઈએ. રૂક C8 ચેક, પહેલા ચેક આવ્યો એટલે બ્લેકે કિંગ મૂવ કરવો પડશે, H7 એક જ જગ્યા છે. હા, અહીં એ બિશપ બિશપ વચ્ચે નાખે તો રૂક ઇન્ટુ બિશપ અને ફરી પણ ચેક આવે છે, તે બિશપ શક્ય નથી. કિંગ H7, હવે આપણે ફોર્સ મૂવ બીજી, આ બિશપ થી પોન પર એટેક છે પણ આ પોન પિન થવો જોઈએ, એના માટે રૂક સેક્રિફાઈસ. રૂક H8, હવે કિંગ થી ફોર્સ રૂક મારવું પડે છે અને પછી ક્વીન H6 ચેક. જુઓ દોસ્તો, આ પોન પિન થઈ ગયું છે એટલે પોન મારી નથી શકતો, કિંગ ને G8 ઉપર ફોર્સ જવું પડે છે અને નેક્સ્ટ મૂવમાં ક્વીન ઇન્ટુ G7 ચેકમેટ. તો આ હતી બધા ફોર્સ મૂવ ની વેરિએશન, અને બ્લેક જે ગેમ વિનિંગ પોઝિશનમાં હતો એને બહુ જ અફસોસ થઈ ગયો હશે કે હાથમાં આવેલી ગેમ પિનિંગ થી તરત જતી રહી. ચાલો નવું એક્ઝામ્પલ જોઈએ. મિત્રો આ પોઝિશનમાં રિયલમાં વ્હાઇટ નો બિશપ પિન થયેલો લાગે છે, કારણ કે બિશપ મૂવ કરીશું તો ક્વીન થી રૂક મારીને ચેકમેટ થઈ જાય છે. હવે વ્હાઇટે એમાં એટલી બેસ્ટ મૂવ કરીને સરસ રિપ્લાય શોધેલો છે કે જેમાં બ્લેક લોસ થાય છે, કેમ કે ક્વીન A3 ચેક. હવે બ્લેક પાસે 2 ઓપ્શન છે, કિંગ G8 જઈ શકે છે અને બીજો ઓપ્શનમાં ક્વીન ઇન્ટરપોઝ કરી શકે છે E7 થી. બંનેમાં શું થાય છે, કેવી રીતે હારે છે? જો કિંગ G8 જાય તો બિશપ ખસીને ડિસ્કવર ચેક આપશે, ડિસ્કવર ચેક એટલે આપણે આગળના ચેપ્ટરમાં શીખીશું, અને રૂક થી બિશપ મારે અથવા કિંગ થી બિશપ મારે તો રૂક થી એની ક્વીન મરે છે, ચેક સેવ કરવો કમ્પલસરી થઈ જાય છે. એટલે હવે બીજા વેરિએશનમાં જોઈએ આપણે કે જો કિંગ મૂવ ના કરે અને એને ખબર પડી જાય કે મારી ક્વીન જશે ચેક થી અને ક્વીન વચ્ચે નાખે, તો એટલી જબરજસ્ત મૂવ છે દોસ્તો બિશપ C6. હવે ક્વીન મળતી મૂકી, આમ ક્વીન પિન છે એટલે ક્વીન રૂકને નહીં મારી શકે અને ક્વીન થી ક્વીન મારશે તો રૂક ક્રોસ E8 ચેકમેટ. ચાલો નવી પોઝિશન. આ પોઝિશન તમને બહુ જ પસંદ આવી હશે, કારણ કે આવી ટેક્ટિક્સો જ તમને ગેમ જીતાડી શકે છે. દોસ્તો પિનિંગ નું ચેપ્ટર બહુ ધ્યાનથી જોજો અને બધા જ વેરિએશન અને બધા જ એક્ઝામ્પલ 2 થી 3 વખત જોઈ લેજો, જેથી કરીને તમને બહુ જ પાક્કું પિનિંગ આવડી જાય. બોર્ડ સેટ કરીને આ જ પોઝિશન ગોઠવી અને વિચાર્યા કરવાનું, ભલે આપણે જોયેલી છે છતાં ભૂલી જઈએ છીએ, અને પછી 2-3 વાર કરવાથી બહુ પાક્કી યાદ રહેશે અને ગેમમાં આ બધી ટેકનિકો તમને બહુ જ કામમાં આવે છે. તો હવે નવી પોઝિશન મિત્રો, અહીંયા બ્લેક ટુ પ્લે છે, આપણે જોઈ શકીએ છીએ કે આ રૂક
રૂક એક્સચેન્જ થાય છે, સામે બિશપથી રૂક મરે છે, ઇક્વલ એક્સચેન્જ થાય છે, પણ આ રૂક ઉપર હું બીજો એટેક લાવું તો મને આ પીસ મળી જાય ચેક સાથે, અને હું સૌથી પહેલા ક્વીન એક્સ સેવન ચેક આપીશ. હવે જુઓ આ રૂક પર રૂક અને ક્વીન નો એટેક છે, જો કિંગ રમે તો પછી તમે પ્લસ થઈ જાવ છો સિમ્પલ રૂક થી રૂક મારીને, કે બિશપ થી મારે તો તમને ક્વીન થી એનો બિશપ પણ મળવાનો છે. પરંતુ જો વ્હાઇટ રૂક ઇન્ટરપોઝ કરે તો હવે શું થશે, તમારી ક્વીન પિન થઈ જાય છે. એ પિનિંગ થયા પછી તમારી ક્વીન એબ્સોલ્યુટ પિન છે એટલે મરવાની છે, પણ બ્લેકે બધા સ્ટેપ વિચારીને કરેલા છે. અહીં ક્વીન ચેક આપ્યો, વ્હાઇટે રૂક વચ્ચે નાખ્યો અને પછી બ્લેકે રૂક ડી વન ચેક આપ્યો. અહીં કિંગ એક્સ ટુ એક જ મૂવ છે બચવા માટે, અને હવે રૂક સેક્રિફાઈસ રૂક એચ વન ચેક. હવે જો કિંગ થી રૂક મારે તો આ જે રૂક ને સપોર્ટ કરતું પોન છે પિન થઈ જાય છે. તમે આસાનીથી ક્વીન ઇન્ટુ રૂક ચેક, કિંગ જી વન અને ક્વીન ઇન્ટુ જી ટુ ચેકમેટ થાય છે. તો બહુ જ જોરદાર આબેહૂબ આ મૂવ હતી બ્લેક ની, જે બહુ ડીપમાં વિચારેલી મૂવ છે, કેલ્ક્યુલેશન પૂરું કરેલું છે કે પોતાની ક્વીન પિન થયા પછી પણ તમે કઈ રીતે જીતવાના છો. ચાલો નવી પોઝિશન જોઈએ મિત્રો. અહીં વ્હાઇટ ટુ પ્લે છે અને 10 મિનિટ વિચારજો આ પોઝિશનમાં, કારણ કે આ પોઝિશન જોયા પછી મને એવું થઈ ગયું કે શું આવું આપણે વિચારી શકીએ. હવે જોઈએ છીએ આમાં કેમ એવું મને લાગ્યું કે શું આવું વિચારી શકીએ કે નહીં. આમાં વ્હાઇટ ની પાસે કેવા કેવા મૂવ્સ છે, કે વ્હાઇટ જો નાઇટ ચેક આપે છે, પણ જો પોન થી નાઇટ મારે તો પછી બ્લેક ની ચેકમેટ થાય છે. પોન થી નાઇટ મારે તો ક્વીન એચ થ્રી ચેક આવે છે, અને અહીં બિશપ વચ્ચે નાખવો પડે કમ્પલસરી. રૂક ઇન્ટુ બી સેવન ચેક આવે છે, બિશપ વચ્ચે નથી આવતો. જો કિંગ એચ જાય તો ક્વીન ઇન્ટુ બિશપ કિંગ એચ જતો નથી, કારણ કે બિશપ નો એટેક છે આખા ડાયગોનલ પર, અને રૂક વચ્ચે લાવે તો પછી રૂક ઇન્ટુ રૂક ચેક, અને કિંગ એચ અને ક્વીન ઇન્ટુ એચ સિક્સ ચેકમેટ થાય છે. આવું વિચારેલું છે, પરંતુ આટલું બધું વિચાર્યા પછી પણ વ્હાઇટ ના મનમાં એક સવાલ આવ્યો, અને એ સવાલ એને કન્ફ્યુઝ કરે છે કે શું થાય આમાં જો એ ના મારે તો, અને નાઇટ મારે નહીં, નાઇટ એક્સેપ્ટ ના કરે સેક્રિફાઈસ તો તમે જીતતા નથી. તો અહીં પોઝિશન જે રીતની હતી આપણે ફરીથી જોઈએ છીએ કે એને એવું તો શું કે નાઇટ ના મારે તો ચેકમેટ નથી થતી, એ વિચારી લીધું. હવે અહીં એને એ વિચાર્યું કે જો નાઇટ સેક્રિફાઈસ આપે છે અને બ્લેક જો નાઇટ નથી મારતો તો કશું જ થતું નથી, કારણ કે તમે કઈ ચેકમેટ કરી શકતા નથી. હવે અહીં આપણે બીજું વિચારીએ કે વ્હાઇટે બહુ વિચાર્યા પછી બહુ જબરજસ્ત મૂવ કરી રૂક સેક્રિફાઈસ. દોસ્તો ક્વીન અને રૂક બધું જ મારતું મૂકી દીધું છે વ્હાઇટે. જોઈ લો તમે કે બ્લેક ક્વીન થી ક્વીન મારી શકે છે, પોન થી રૂક મારી શકે છે. તમને વ્હાઇટે બબ્બે વસ્તુ મરવા આપી કે તમે મારો જે તમારી ચોઈસ હોય તે. આ પોઝિશન જોયા પછી હું સરપ્રાઈઝ થઈ ગયો હતો કે આવી પણ મૂવ થઈ શકે છે ચેસમાં. હવે જુઓ તમે આ રૂક સેક્રિફાઈસ નો મતલબ શું છે, આ પોન પિન કરી દીધું છે વ્હાઇટે. જો બ્લેક પોન થી રૂક મારે તો પછી વ્હાઇટ સિમ્પલ એની ક્વીન મારીને જીતી જશે, પરંતુ પોન થી રૂક ના મારે ને બ્લેક તમારી જ ક્વીન મારી લે તો શું થાય એ જોવાનું છે. કે ધારો કે બ્લેકે ક્વીન ટેક્સ ક્વીન કરી લીધી, તો હવે વ્હાઇટ પાસે જોરદાર મૂવ છે નાઇટ જી ફાઈવ ચેક. આ પોન પિન થઈ ગયું છે એટલે કિંગ ને ક્યાં જવું પડશે, એચ એટ, અને એચ એટ ગયા પછી જો બિશપ પિન થઈ ગયો બિશપ થી, અને નેક્સ્ટ મૂવમાં રૂક ઇન્ટુ એચ સિક્સ ચેકમેટ. મિત્રો આવી બહુ બધી પોઝિશનો તમને જોવા મળશે. મારા વિડીયો સબસ્ક્રાઇબ કરશો, મારી ચેનલ સબસ્ક્રાઇબ કરશો અને વિડીયોને લાઈક કરશો તો બધા જ વિડીયો તમને વારાફરતી જોવા મળશે. આના પછી બહુ બધી ટેકનિકો આપણે શીખવાની છે, અને મારો નવો વિડીયો જે આવશે એ નાઇટ ફોર્ક ઉપર હું બનાવવાનો છું. તો એના માટે જલ્દીથી જલ્દી તૈયાર રહેશો અને બહુ રાહ નહીં જોવડાવું, જલ્દીથી હું વિડીયો લઈને આવી જઈશ. તો એ જોવા માટે તમારે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરવી પડશે, જેથી કરીને બધા જ વિડીયોનું નોટિફિકેશન મળ્યા કરે અને તમે ચેસમાં બહુ જ આગળ વધો ને બહુ જ પાવરફુલ થઈ જાઓ એવી જ મારી શુભેચ્છા છે.
તો ચાલો મળીશું મારા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ગુજરાત.